अखंडितता देश की एकता सार्वभौमत्व महिलाओं की गरिमा साथ कौमी सरहद वंशीय हिंसा ने नाथवा विविध नियमों बनाव्या छतां भणेला गणेला व्यक्तिओ के आ वृद्ध महिला नो वीडियो सोशियल मीडिया में वायरल कर्यो छे સૌથી પહેલા તો આ વિડિયો વાયરલ કરીને તેઓ સાબિત શું કરવા માંગે છે તેવા પ્રશ્નો અહીં ઉઠી રહ્યા છે આવો તમને બતાવીએ એ વાયરલ વિડિયો તો નથી દેવડાવું તમારે નહીં કેમ વર્ષથી ઉપર ને બીમાર થાઓ ને તો સરકાર બીમાર ન થા ભાગ્ય બન છાક દુવા સ્ત્રી બોલ્યાની દર ગરુ અર દર ગઈ જાઉં છું હે અને દહ અંજી સં દેવ છે જિંદગી છે હિસે તો રહેવું નકર ભઈ આ જા હું બેન મુક દે કઈ જગ્યાએ એ વાત તો હાચી આ ઇન્દિરાનગર સ્કૂલે ચાલુ છે સીએચસી ચાલુ છે ક્યાંય નત દેવો પ્લેગની બીમારી તંદી રહી 48 કલાક પાણી આવ્યું તોય દવા નત લીધી આટલી દવા દઈ જાય પછી કોરોના થાય ને સરકારી વાળા કોઈ હાથ ન ચાલે સચાઈ કનોણમ કોઈ થયું આ ચાલુ થયું ને અત્યારે કેસ ચાલે નારિયલ માઈનસ કોઈ મળ્યું આપણે ગોસ્પાક નારિયલ મે માઈનસ જો આમ જો અત્યારે કિસાન પ્લોટમાં જસાપરમાં કેવડા કેસ નીકળ્યા છે કે મારી કાઈ નથી થાતું નજી સંગ ઠોકી ગેસ મારી માં તમને કોણ સમજાવે વસ્તી ગણતરી મોદો ઓછી કરે છે તો ભગવાન ચાહે તો તન તન બચા બાયું ના આવશે તો મોદી શું કરશે હે પિતા ફોટો બેન લઈને મારે નથી કઈ કરવું કોઈ દી લોહી ન કઢાવું બીપી દવા લઈ આવું બીપી મપાવીને એક મહિના બસ કોરોનાની ગાઈડલાઈન અનુસાર જો કોઈ ગંભીર બીમારી હોય તો રસીને લઈને આખરી નિર્ણય જે તે વ્યક્તિનો રહેતો હોય છે ત્યારે આ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે વૃદ્ધ મહિલા કે જે કોરોના વેક્સિન વિશે બોલી રહ્યા છે ત્યારે અન્ય વ્યક્તિઓ તેમનો વિડીયો ઉતારે છે અને ત્યારબાદ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો આવો તમને બતાવીએ એ વાયરલ વિડીયો કોરોનાનો વેક્સિન લેવા ઇન્દ્રનગરને નિશાળે તમારન મા દાદાને બેયને આવા કોઈના માર જાવ નહીં જ્યાં જાવ હોય ને ભલે જાય અમને માર જેલમાં ભલે પૂરલે આમ જો બા માર ઘરવાર આવે કેટલી બીમારી હતી અને તેને દેવડાવ્યું મેં દેવડાવ્યું ભલે તમને ભગવાન હાજર ન રાખે અમે ભલે મરી જઈએ ના અમાર કે જાવ તમને હાજર અમને તમને હાજર રાખવા હાટું જ અમે આ ગોળા કરી દઉં બેટા આ નથી હાજર રહેવું અમારે આરોગ્ય વિભાગ દ્વારા આવું કૃત્ય કરવામાં આવી રહ્યું હોય તો જે ખરેખર ખૂબ જ ગંભીર બાબત કહી શકાય